કેમ છો બાળકો? મજામાં? ચાલો આજે આપણે ગણિત વિષય ભણવાનો છે, તો તમારે ગણિતની શોધ પોતી કાઢો. ચાલો ગણિતની શોધ પોતી છે. ચાલો ગણિતની શોધ પોતીમાં આપણે ક્યાં સુધી કહ્યું હતું છેલ્લે? યાદ છે દરેકને? આપણે ગણિતની શોધ પોતીમાં ચિત્ર જોઈને આ સવાલના જવાબની સામે ખરું કહ્યું હતું, યાદ છે ને? પેજ નંબર 32 સુધી આપણું કમ્પ્લીટ છે. હવે આજે આપણે પેજ નંબર 34 જોવાનું છે, તો તમારી સાથે બુદ્ધિમાં કાઢો પેજ નંબર 34. ચાલો પેજ નંબર 34 પર ઉપર શું લખ્યું છે? ચાલો ગૃહકાર્ય કરીએ. ચાલો ગૃહકાર્ય કરીએ એટલે કે હવે આપણું આ ચેપ્ટર પૂરું થઈ ગયું છે, તો એનું આપણે થોડુંક રિવિઝન કરીએ. તો ચાલો કરીએ. તો તમારી ચોપડીમાં જુઓ, પ્રશ્ન 1 પર સૂચના વાંચો. સૂચના મુજબ કરો. આપેલ ચોરસમાં અંદર માટે ખરું તથા બહાર માટે ચોકડી કરો. આ ચેપ્ટરમાં આપણે જે કંઈ ભણી ગયા ને, અંદર બહાર, નાનું મોટું, પછી લાંબુ ટૂંકું, જાડું પાતળું, એ બધી વસ્તુઓનું રિવિઝન આવશે. તમને ખ્યાલ છે ને, નાનું કોને કહેવાય, મોટું કોને કહેવાય, અંદર કોને કહેવાય, બહાર કોને કહેવાય, બરાબર? ચાલો તો જુઓ, ચિત્ર જોવાનું છે અને વસ્તુ અંદર કઈ છે અને બહાર કઈ છે. તો અંદર જે વસ્તુ હોય એના પર ખરું કરવાનું છે અને બહાર જે વસ્તુ હોય એના પર ચોકડી કરવાની છે. તો જુઓ, ટોપલી આપી છે બે, તો એક ટોપલીમાં કેરી અંદર છે અને કેરી બહાર છે. તો અંદર કઈ કેરી છે? તો કે આ, અને બહાર ટોપલીની બહાર આ કેરી છે. તો અંદર માટે કરો ખરું. જે ટોપલી, જે કેરી ટોપલીની અંદર હોય એના પર કરો ખરું, અને જે કેરી ટોપલીની બહાર હોય એના પર કરો ચોકડી. ખ્યાલ આવે છે? અંદર હોય તો ખરું અને બહાર હોય તો ચોકડી. થઈ ગયું? અહીંયા કરો ખરું અને અહીંયા કરો ચોકડી. ચલો હવે સૂચના મુજબ કરો. મોટા ટમેટામાં લાલ રંગ પૂરો અને નાના ટમેટામાં લીલો રંગ પૂરો. જુઓ, બે ટમેટા આપ્યા છે, એમાંથી નાનું કયું છે અને મોટું કયું છે તમને ખબર પડી ગઈ હશે. તો મોટા ટમેટામાં જે ટમેટું મોટું છે એમાં લાલ રંગ પૂરવાનો છે. કયો રંગ પૂરવાનો છે? લાલ રંગ. શેમાં લાલ રંગ પૂરવાનો છે? મોટા ટમેટામાં, બરાબર. અને નાના ટમેટામાં લીલો રંગ. તો નાના ટમેટામાં કયો રંગ પૂરવાનો છે? લીલો રંગ. મોટા ટમેટામાં લાલ રંગ પૂરવાનો છે અને નાના ટમેટામાં લીલો રંગ પૂરવાનો છે. જો તમારી પાસે હોય તો પૂરો કલર. સૂચના પ્રમાણે પૂરજો, મોટામાં લાલ અને નાનામાં લીલો કલર. ચલો એ રીતે બાજુનું ચિત્ર જુઓ. બે હાથી આપ્યા છે, તો સૂચના વાંચો. શું લખ્યું છે? નાના હાથીમાં કાળો રંગ પૂરો અને મોટા હાથીમાં લાલ રંગ પૂરો. જે હાથી નાનો છે, આ બે માંથી કયો હાથી નાનો છે તમને ખબર પડી ગઈ હશે. કયો હાથી નાનો છે? તો કે આ. તો એની અંદર તમારે કયો રંગ પૂરવાનો છે? કાળો રંગ. નાના હાથીની અંદર કાળો રંગ પૂરવાનો છે અને મોટા હાથીની અંદર લાલ રંગ પૂરવાનો છે, બરાબર. નાનું અને મોટું તમને ખબર પડે ને? તો મોટા હાથીમાં લાલ રંગ અને નાના હાથીમાં કાળો રંગ. ચલો આ બંને ચિત્રમાં રંગ પૂરી દો. જય કરીએ. તો ચાલો સૂચના વાંચો.
આપેલ ચોરસમાં સૌથી મોટા માપે ખરું તથા સૌથી નાના માપે ચોકડી કરો. જુઓ બે ચિત્ર આપ્યા છે. તો પહેલું ચિત્ર જોઈએ, ફૂલનું ચિત્ર છે. તો સૌથી મોટી ફૂલની લડી હોય એના પર ખરું કરવાનું છે અને સૌથી નાની હોય એની પર ચોકડી. તો ચાલો મને કહો કઈ સૌથી મોટી છે ફૂલની લાઈન, તો કે છેલ્લા નંબરની, તો કરો એના પર ખરું. અને સૌથી નાની કઈ છે, આ, તો એના પર કરો ચોકડી. સૌથી મોટી ફૂલની લાઈન હોય એના પર ખરું કરો અને સૌથી નાની હોય તેના પર ચોકડી કરો. ચલો એ રીતે બાજુમાં ત્રણ લાકડી આપી છે બરાબર. તો કઈ લાકડી સૌથી મોટી છે, તો જે લાકડી સૌથી મોટી હોય એના પર કરો ખરું અને જે લાકડી સૌથી નાની હોય એના પર કરો ચોકડી. થઈ ગયું. ચલો સામેના પેજ પર જુઓ, પેજ નંબર 35 પર સૂચના મુજબ આપેલ ચોરસમાં નજીક માટે ખરું તથા દૂર માટે ચોકડી કરો. જે વસ્તુ નજીક હોય તેના પર ખરું કરવાનું છે અને દૂર હોય તેના પર ચોકડી કરવાની છે. તો ઝાડની નજીક, જો અહીંયા લખ્યું છે વાંચજો, ઝાડની નજીક. તો ઝાડની નજીક કઈ વસ્તુ છે, સસલું છે કે કાચબો છે ઝાડની નજીક? તો કે કાચબો છે. તો કાચબાની ઉપર કરો ખરું. ઝાડની નજીક કોણ છે, કાચબો. તો કાચબાની ઉપર કરો ખરું. અને દૂર કોણ છે, સસલું. તો સસલાની ઉપર કરો ખોટું. ઝાડની નજીક જોવાનું છે, અહીંયા લખ્યું છે ઉપર ઝાડની નજીક, એટલે ઝાડની નજીક જોવાનું છે. તો ઝાડની નજીક કોણ છે, કાચબો, એટલે જે નજીક છે એની પર ખરું અને દૂર છે એની પર ચોકડી. ચલો એ રીતે બાજુમાં શું લખ્યું છે, બારીથી દૂર. તો બારી ક્યાં છે, આ રહી બારી. બારીથી દૂર કોણ, કયો છોકરો ઊભો છે, બે છોકરા છે. બારીથી દૂર કયો ઊભો છે છોકરો, આ. તો દૂર માટે શું કરવાનું છે, આપણે ચોકડી કરવાની છે. અને બારીની નજીક કયો છોકરો છે, આ. તો જે નજીક છે એના પર કરવાનું છે ખરું. તો દૂર છોકરા માટે કરો ચોકડી અને નજીક છોકરા માટે કરો ખરું. ચલો થઈ ગયું. હવે એની નીચે જુઓ શું લખ્યું છે, આપેલ ચોરસમાં કૂવાથી સૌથી નજીક માટે ખરું તથા સૌથી દૂર માટે ચોકડી કરો. જુઓ કૂવો છે, કૂવાથી સૌથી નજીક કોણ છે આ ત્રણ માંથી, તો કે આ માણસ. તો નજીક માટે કરો ખરું. અને કૂવાથી દૂર કોણ છે, તો કે આ પેલી સ્ત્રી, તો એની પર કરો ચોકડી બરાબર. ચલો નીચે, ઉપર માટે ખરું અને નીચે માટે ચોકડી. ચલો આ ચિત્ર જુઓ, એમાં ઉપર કોણ છે અને નીચે કોણ છે ટેબલની, ટેબલની ઉપર છોકરો છે. તો કરો ઉપર ખરું. અને ટેબલની નીચે કોણ છે, ગલુડિયું. તો એની પર કરો ચોકડી. ઉપર માટે ખરું અને નીચે માટે ચોકડી. ચલો એ રીતે બાજુમાં જળની ઉપર માટે ખરું અને નીચે. તો જળની ઉપર કોણ છે, જુઓ એક ચકલી છે માળાની અંદર બેઠી, તો એની પર કરો ખરું. અને જળની નીચે કોણ છે, છોકરી, તો એના પર કરો ચોકડી. થઈ ગયું. ચલો પાછળ પેજ ફેરવો. સરખા આકાર જોડો. જુઓ સરખા આકાર જોડવાના છે. એક આકાર આપણને જોડીને બતાવ્યો છે, ચોરસ આકાર બરાબર. તો હવે આપણે બીજા આકારો જોઈએ. તો ચોરસ આકાર જોયેલો છે, હવે બાજુમાં કયો આકાર છે, લંબચોરસ. તો લંબચોરસ આકાર જેવો બીજો કયો આકાર છે, અહીંયા જુઓ શેની સાથે જોડશું આપણે લંબચોરસ આકારને, તો કે આ બિલ્ડિંગ
સાથે લંબચોરસ છે ને તો જોડો એને આની સાથે લંબચોરસ ને જોઈલું ચલો હવે આ શું છે ત્રિકોણાકાર તો એની સાથે સાથે જોડશું આને જેવો આકાર ક્યાં છે બીજો આ રહ્યો આ ચીજનો ટુકડો આના જેવો છે ને તો જોડો એને આની સાથે જોડાઈ ગયું સરસ ચલો આ શું છે લંબગોળ તો લંબગોળને શેની સાથે જોડશું આના જેવો આકાર ક્યાં છે અહીંયા બીજો આ રહ્યું આ ટીપ તો જોડો એને અને ગોળ ગોળ શું છે એ દડો તો આ રીતે સરખા આકાર જોડવાના છે જોડી લો દરેક જણ થઈ ગયા ચલો હવે શું છે ચિત્રમાં ગબડતી વસ્તુઓમાં લાલ રંગ તથા સળગતી વસ્તુઓમાં પીળો રંગ પૂરો જો અહીંયા ચિત્રો આપ્યા છે બરાબર એમાં જે વસ્તુ ગબડતી હોય એની ઉપર લાલ રંગ કરવાનો છે અને જે વસ્તુ સળગતી હોય એમાં પીળો રંગ કરવાનો છે તો તમને ખ્યાલ છે વસ્તુઓ ગબડતી વસ્તુઓ કઈ હોય તો કે જે વસ્તુઓ ગોળાકાર આકારની હોય એ ગબડતી હોય બરાબર તો ચાલો આપણે ચિત્ર જોઈએ તો પહેલું ચિત્ર ચોપડીનું આપ્યું છે તો હું તમને લખાઈ દઉં છું આ વસ્તુ આ જે ચોપડી છે એ શું થાય ગબડે કે સરકે તો કે સરકે એટલે આમાં તમારે પીળો રંગ પૂરવાનો છે કયો રંગ પૂરવાનો છે પીળો રંગ તમને લખાઈ દઉં છું તમે પછી રંગ પૂરજો લખી દો અત્યારે પીળો બરાબર ચલો હવે એની બાજુમાં શું છે લંબચોરસ બોક્સ છે તો એ શું આવે ગબડે કે સરકે તો કે સરકે તો એમાં પણ તમારે પીળો રંગ પૂરવાનો છે કયો રંગ પૂરવાનો છે પીળો એમાં પણ તમારે પીળો રંગ પૂરવાનો છે ચલો હવે આ શું છે ગોળ આકારનું માટલું છે તો એ શું થાય ગબડે કે સરકે તો કે ગબડે કેમ કે ગોળાકાર વસ્તુ છે ને તો ગબડતી વસ્તુઓમાં કયો રંગ કરવાનો છે લાલ રંગ તો આમાં તમારે લાલ રંગ કરવાનો છે આમાં તમારે લાલ રંગ કરવાનો છે ચલો હવે ભમરડો તો ભમરડો શું કરે આપણે ભમરડો આમ નાખીએ તો શું થાય ગબડે એટલે એમાં પણ તમારે લાલ રંગ કરવાનો છે ભમરડામાં પણ લાલ રંગ કરવાનો છે ચાલો એ રીતે આ લંબગોળ આકાર છે તો એમાં પણ કયો રંગ આવશે લાલ રંગ ચલો આ ચોરસ બોક્સ છે તો એ શું થાય સરકે એટલે એની અંદર તમારે પીળો રંગ કરવાનો પછી આ માચિસનું બોક્સ છે તો એ શું થાય સરકે તો એમાં પણ તમારે પીળો રંગ કરવાનો છે પછી આ ટમેટું છે તો ટમેટું ગબડે એટલે એની અંદર તમારે લાલ રંગ કરવાનો છે પછી શું છે ગાજર તો ગાજર પણ શું થાય ગબડે એટલે એમાં પણ તમારે લાલ રંગ કરવાનો છે જુઓ કઈ વસ્તુમાં કઈ રંગ કરવાનો છે એને અહીંયા લખી દીધું છે આ પ્રમાણે તમે રંગ પૂરજો જોઈ લો એકવાર ચલો જોઈ લીધું ચાલો હવે સામેના પેજ પર જુઓ રંગ પૂરવાનો છે જેમ તમે આગળ કહ્યું હતું ને રંગ પૂર્યો હતો ને સૂચના મુજબ લાલ લીલો પીળો લંબચોરસમાં કયો કરવાનો છે તો કે પીળો ત્રિકોણ આકારમાં લાલ ગોળ આકારમાં લાલ કરવાનો છે ત્રિકોણમાં વાદળી કલર બરાબર આ પ્રમાણે જે રીતે કલર બતાવ્યા છે એ પ્રમાણે આમાં કલર કરવાના છે અને આમાં નીચે પણ બરાબર બાળકો થશે અને નહીં આવડે તો મમ્મીને પૂછજો બરાબર એ પ્રમાણે કલર કરજો તો આ બધું તમારું હોમવર્ક છે બરાબર આ પેજ નંબર 36 અને 37 પર રંગ પૂરવાનો બરાબર તો અહીંયા આપણું ચેપ્ટર પૂરું થઈ છે હવે આખા વિડીયોમાં આપણે આમાં સ્વાધ્યાય